इंटरडे ऑप्शन स्ट्रेटजी नी अंदर आ सप्ताहे अपनी साथे जोड़ाया छे जैनम शेयर कंसल्टेंट ना किरण जानी। किरण, कॉन्स्टंटली छेल्ला बे दिवस नी अंदर तो तमे जे टार्गेट सेट कर रहा था ऑलमोस्ट आपणे एने अचीव करी चुक्या छे। हवे एक्सपायरी ने लईने क्या व्यूज जोई रह्या छो, क्या ट्रेड्स बने छे, ऑप्शन साइड क्या स्ट्रेटजी फ्रेम आउट करवी जोईए? गुड मॉर्निंग एवरीवन, અને દિવાળીની શુભકામનાઓ તમને બધાને। આજથી મેમ, મગર આપણે ઓપ્શન્સની આજની એક્સપાયરીની વાત કરીએ તો માર્કેટ નિફ્ટીની પહેલા પર તો વાત કરીએ આપણે તો કમ્ફર્ટેબલી આપણે જોઈએ તો 17,900ની ઉપર સ્પોટ સસ્ટેઇન થઈ ગયું છે। પરંતુ એની સામે તમે ઓપ્શન ડેટા જોશો તો ઓપ્શન ડેટામાં કન્ટિન્યુઅસલી આપણે જોઈએ તો 18,000ના જે કોલ રાઇટર્સ છે ત્યાં કન્ટિન્યુઅસ કોલ રાઇટર એગ્રેસિવલી ઓપન ઇન્ટરેસ્ટ એડ ઓન કરી રહ્યા છે। 18,000ના કોલ રાઇટર્સમાં 2,27,000નું ઓપન ઇન્ટરેસ્ટ એડ ઓન થઈ ગયું છે। હવે ડિસ્પાઇટ ઓફ ધ ફેક્ટ કે 17,900ની ઉપર નિફ્ટી સસ્ટેઇન થઈ ગઈ છે, છતાં પણ એમાં કોલ રાઇટિંગ તરફ જોશો તો કોઈ મેજર આપણને શોર્ટ્સ કવરિંગ જોવા નથી મળતું, માત્ર 6,000-7,000 લોટનું શોર્ટ્સ કવરિંગ છે। અને એની સામે તમે જોશો 17,950માં એટલા જ લોટનું ઓપન ઇન્ટરેસ્ટ એડ ઓન થઈ ગયું છે। અને ટોટલ ક્વોન્ટમ જોઈએ તો 17,900 થી લઈ 18,000 સુધીમાં ઓલમોસ્ટ 3,000 કરતા વધારે લોટનું ઓપન ઇન્ટરેસ્ટ એડ ઓન થઈ ગયું છે। સો અપસાઇડ કસ્તે ને કસ્તે રિસ્ટ્રિક્ટેડ છે, અમને નથી લાગતું કે આજની એક્સપાયરીમાં 18,000 ઉપરના લેવલ એલિવેટેડ થાય। કારણ કે આપણે જોઈએ તો કાલે આપણે ત્યાં માર્કેટ બંધ છે, મૂળ ટ્રેડિંગનો મતલબ માત્ર 1 કલાકનું ટ્રેડિંગ સેશન છે અને એના પછી ફેડની મીટિંગ છે। તો આ બધાને ધ્યાનમાં રાખીને આજની જે એક્સપાયરી છે નાના સીમિત દાયરામાં રહે એવું અમને લાગે છે। સો નિફ્ટી માટે અમે લોકો જે રીતે ગઈકાલે આપણે બેંક નિફ્ટીમાં નોન ડાયરેક્શનલ સ્ટ્રેટેજી રિકમેન્ડ કરી હતી, તો સિમિલર ફ્રન્ટ ઉપર અમે નિફ્ટીની અંદર અગેન નોન ડાયરેક્શનલ સ્ટ્રેટેજી આજની એક્સપાયરી માટે રિકમેન્ડ કરીએ છીએ, જ્યાં તમારે 17,800નો પુટ વેચવાનો રહેશે, 17,700નો પુટ લેવાનો રહેશે, ઉપરમાં 17,900નો કોલ વેચવાનો રહેશે અને 18,000નો કોલ લેવાનો રહેશે। સો આઇનર કોન્ડર સ્ટ્રેટેજી છે, આમાં મેક્સિમમ ગેઇન આપણને 3,000 સુધીના થઈ શકે છે અને મેક્સિમમ રિસ્ક આપણને 2,000 છે, એટલે કે 1:1.5નું રિસ્ક રિવોર્ડ રેશિયો છે। અને જે બ્રેક ઇવન રહેશે યા તો જે પ્રોફિટ રેન્જ રહેશે આપણી એ 17,750 થી લઈ ઉપરમાં 17,960ની રહેશે। તો આ રેન્જની વચ્ચે અમને લાગે છે કે આજની એક્સપાયરી આવવી જોઈએ। ઓકે, અચ્છા એક વખત રિપીટ કરી દો આ બંને જે તમે રેકમેન્ડેશન્સ આપ્યા, 17,800નો પુટ ઓપ્શન વેચવાની સલાહ છે અને કોલ ઓપ્શનમાં 1 લોટ કે 2 લોટ? હા ઓકે, સો 1:1ની સ્ટ્રેટેજી જ રહેશે આપણી। સો હું રિપીટ કરું છું, 17,800નો પુટ વેચવાનો રહેશે 1 લોટ, 17,900નો કોલ વેચવાનો રહેશે 1 લોટ। તો આ જે સ્ટ્રેંગલ આપણું રહેશે એને કવર કરવા માટે 17,700નો પુટ લેવાનો રહેશે અને 18,000નો કોલ પણ લેવાનો રહેશે। સો આ 4 લેગની સ્ટ્રેટેજી છે આયોનર કોન્ડોર, અને 1-1 લોટથી જ ટ્રેડ કરવાના છે। ઓકે પરફેક્ટ, હું એક વખત રિપીટ કરી દઉં આપણા દર્શકો માટે, 17,800નો પુટ ઓપ્શન વેચવાની સલાહ છે અને 17,900નો કોલ ઓપ્શન વેચવાની સલાહ છે, અને સાથે જ ખરીદારી ક્યાં કરવાની છે તો 17,700ના પુટ ઓપ્શનની ખરીદારી અને 18,000ના કોલ ઓપ્શનની ખરીદારી કરવાની છે। તો આ રીતના થોડુંક હેજ પોઝિશન્સ રહેશે અને તમે જે રેન્જનો બેનિફિટ મેળવી શકશો એ વધારે રહેશે, એની પર ખાસ ધ્યાન રાખો। અને ઇન ટર્મ્સ ઓફ બેંક નિફ્ટી શું સેન્સ બને છે આપની તરફથી કિરણ, ત્યાં આગળ થોડાક ફ્યુચર્સની અંદર જે ઓઆઈ એડિશન્સ જોઈ રહ્યા છે એ વાતને કન્વિન્સ કરી રહ્યા છે કે અહીંયા આગળ થોડીક પોઝિશન્સ વધારે એડઅપ થઈ શકે છે? આ વખતે પણ અબાઉ 40,000 લાગે છે તમને કે લોંગ્સ અહીંયા આગળથી વધારે ઇનિશિયેટ થશે કે પછી સેકન્ડ હાફની અંદર, કેમ કે એક્સપાયરી છે, શોર્ટ કવરિંગ મૂવ વિટનેસ કરો? તો બેંક નિફ્ટીની આપણે વાત કરીએ તો ડેલી ચાર્ટ ઉપર બેંક નિફ્ટી ઘણી સ્ટ્રોંગ છે। આપણે જોયું કે 2 દિવસ પહેલા હેમર કેન્ડલસ્ટિકનું ફોર્મેશન કર્યું હતું અને ગઈકાલે એ હેમર 9ની ઉપર કમ્ફર્ટેબલી સસ્ટેઇન થઈ ગયું છે। અને બીજી તરફ ડેલી ચાર્ટ ઉપર જ આપણે બેંક નિફ્ટીના ચાર્ટને એનાલાઇઝ કરીએ કન્ટિન્યુ રહેશે। હવે આજની એક્સપાયરી માટેની આપણે વાત કરીએ મેમ તો 40,000ની સ્ટ્રાઇક ઉપર એક ટગ ઓફ વોર ચાલી રહ્યું છે। કોલ સાઇડ ઉપર આપણે જોઈએ તો 38,000 લોટનું ફ્રેશ ઓપન ઇન્ટરેસ્ટ એડ ઓન કરી 1,24,000 લોટનું ઓપન ઇન્ટરેસ્ટ થઈ રહ્યું છે। જ્યારે પુટ સાઇડ ઉપર જોઈએ તો ઘણા એગ્રેસિવ છે નિફ્ટીના પુટ રાઇટર્સ કરતા, અહીંયા આપણે બેંક નિફ્ટીમાં પુટ રાઇટર્સ છે ઘણા એગ્રેસિવ છે। 62,000 લોટનું ઓપન ઇન્ટરેસ્ટ ફ્રેશ 40,000ની સ્ટ્રાઇકમાં પુટ સાઇડ ઉપર આપણને જોવા મળે છે। તો જ્યાં સુધી બેંક નિફ્ટી સ્પોટ 40,000ના ઉપર છે ત્યાં સુધી ચાન્સીસ છે કે 40,200 સુધી આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ,
પરંતુ અગેન એક્સપાયરીને આપણે ધ્યાનમાં રાખીએ તો 40,100 40,200 માં આપણે જોઈએ તો ઓલમોસ્ટ 1,50,000 નું ક્યુમ્યુલેટિવ ઓપન ઇન્ટરેસ્ટ દેખાય છે. અને પુટ સાઈડ ઉપર આપણે જોઈએ તો ક્યુમ્યુલેટિવલી આપણે કસે ને કસે 1,10,000 1,20,000 ની આજુબાજુ છે. સો અહીંયા પણ એક ટાઈટ રેન્જ આપણને દેખાય છે, તો 39,800 થી લઈ 40,200 ની વચ્ચે કસે એક્સપાયરી આવે એવું અમને લાગે.